ચારોમાં આગળ વધી અરવલ્લી જિલ્લામાં મોડાસા શહેર ભાજપ સંગઠન દ્વારા કારગિલ વિજય દિવસની ઉજવણી કરવામાં આવી. શહેર ભાજપ સંગઠન દ્વારા મશાલ રેલીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. આ મશાલ રેલીમાં કારગિલ યુદ્ધના સાક્ષી સૈનિક મોડાસાના રહેવાસી સંજયભાઈ ઠાકોરના ઘરેથી મશાલ રેલી કાઢવામાં આવી હતી. આ મશાલ રેલીમાં મોડાસા વિધાનસભા ધારાસભ્ય ને ગુજરાત રાજ્યના અન્ન નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમાર પણ ખાસ જોડાયા હતા. ભીખુસિંહ પરમાર દ્વારા કારગિલ યુદ્ધના સાક્ષી સૈનિક સંજયભાઈ ઠાકોરને પુષ્પમાળા પહેરાવી તેમનો આવકાર કર્યો હતો. આ મશાલ રેલીમાં મોડાસા નગરપાલિકાના પ્રમુખ નિરંજન શેઠ સહિત શહેર ભાજપ સંગઠન હોદ્દેદારો તેમજ ભાજપ યુવા મોરચાના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ મનીષસિંહ અને પ્રદેશ ભાજપના યુવા મહામંત્રી નરેશ દેસાઈ પણ ઉપસ્થિત રહ્યા હતા. સાથે મોડાસા શહેરના લોકો પણ આ મશાલ રેલીમાં જોડાયા હતા. આ મશાલ રેલી મહાકાળી મંદિરથી નીકળી શહેરના મુખ્ય માર્ગ પર ફરી મોડાસા ચાર રસ્તે આવેલા મહાલક્ષ્મી ટાઉન હોલ ખાતે સમાપન થઈ હતી. કારગિલ યુદ્ધના સાક્ષી સૈનિક સંજયભાઈ ઠાકોરને યુદ્ધ દરમિયાન તેઓ ઘાયલ થયા હતા ત્યારે સંજયભાઈ હોસ્પિટલમાં સારવાર સમયે 9 મહિના સુધી કોમામાં રહ્યા હતા. તેઓને માથા અને પગના ભાગે ઇજાઓ પહોંચી હતી. ઇજાગ્રસ્ત સંજયભાઈ સ્વસ્થ થવામાં 2.5 વર્ષ જેટલો સમય લાગ્યો હતો. તેમના પરિવાર દ્વારા જણાવવામાં આવ્યું કે કોઈ પણ પ્રકારની સરકારી સહાય મળી નથી. તેમના પિતાએ જણાવ્યું કે સંજયભાઈ હજુ પણ સ્વસ્થ નથી થયા. તેમની દર મહિને દવા માટે તેમનો ખર્ચ 2500 થી 3000 જેટલો થાય છે અને તે દવા લેવા માટે તેમને બહાર જવું પડે છે અને ત્યાં પૂરી દવા પણ ન મળતા તે બહારથી લેવી પડે છે. તેમના પિતાએ તેમની પૂરતી સહાય મળે તે માટે તેમને કલેક્ટરથી માંડીને ગુજરાતના મુખ્યમંત્રી સુધી વાત કરી હોવા છતાં તેમને તેમની કોઈ પણ પ્રકારની સહાય મળી નથી. કારગિલ યુદ્ધના 25 વર્ષ વીતી ગયા છતાં ક્યાં સુધી દેશના જવાનો પોતાને મળતી સહાય માટે ફરવું પડશે? 1999ની અંદર જ્યારે વાજપેયીજીની સરકાર હતી ત્યારે કારગિલ યુદ્ધ થયું અને એની અંદર ઘણા બધા સૈનિકો આપણા શહીદ થયા. પરંતુ આપણા જામજ સૈનિકોએ દુશ્મનોના ઘરમાં જઈને એ દુશ્મનોને હરાવ્યા અને કારગિલ યુદ્ધ આપણે જીત્યા. આજે એ વાતને 25 વર્ષ પૂરા થાય છે ત્યારે એ 25 વર્ષની ઉજવણીના પ્રસંગે આજે અરવલ્લી યુવા મોરચાના પ્રમુખ ભાઈ શ્રી અમીશભાઈની નેતાગીરીમાં એમની આગેવાનીમાં એક સુંદર મશાલ રેલીનું આયોજન થયું જેની અંદર ગુજરાતના યુવા મોરચાના પ્રભારી અને રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ અમીશસિંહજી પણ મનીષસિંહજી પણ ઉપસ્થિત રહ્યા. સાથે સાથે અમારા તમામ સંગઠનોના તમામ પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો અને આ કાર્યક્રમને જે સફળ બનાવ્યો એ બદલ યુવા મોરચાને ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું. સાહેબ, આજે 1999 જે 25 વર્ષ બાદ મોડાસાનો એક જવાન ઇજાગ્રસ્ત થયો હતો, 25 વર્ષ બાદ પણ એને કોઈ સહાય મળી નથી, શું કહેશે? એ જવાનને સહાય મળી નથી એવી માહિતી મારી પાસે કોઈ આવી નથી અને જો મને એ માહિતી આપવામાં આવશે અને એને જે કંઈ મળવાપાત્ર હશે એ અપાવવા માટે મારો પૂરો પ્રયાસ રહેશે. સાહેબ, આજે 25 વર્ષ થયા, એમના પગે બી જાગૃત છે, આજે એમની ઘરની બી એટલી દયનીય હાલત છે, આજે એના પર બીજા પણ નિર્ભર છે. હા, એ બાબતમાં સરકાર જે કંઈ મદદરૂપ થવા મદદ કરવાની છે તો કરી જ રહી હશે, કરી જ હશે એમને મદદ. પરંતુ આ પ્રસંગે ખાસ કરીને જ્યારે એ જવાન ત્યાં લડી રહ્યા હતા અને એમને જ્યારે પગે ગોળી વાગી, એ આ દેશની જનતાની સેવા કરવા માટે આ કામ કર્યું છે ત્યારે એમને એમના પરિવારને પણ હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સાહેબ, આ જે મુદ્દો જે છે આપણે સરકાર માટે રજૂઆત થાય એવું કંઈ પ્રેરણ? હું ચોક્કસ આમ એને જે કંઈ હશે એના માટે સરકારશ્રીમાં હું રજૂઆત કરીશ. આજ પૂરે દેશ મેં સભી ધર્મ સભી જાતિ કે યુવા જો 1999 કે જો મહત્વપૂર્ણ કારગિલ જો યુદ્ધ પર વિજય पाने में जिन्होंने सहायक भूमिका निभाई, हमारे ऐसे वीर जवान जो शहीद हुए हैं और जो उस युद्ध में घायल हुए हैं उनको सम्मान देने का इस सरकार ने काम किया है. उसी के तहत आज सभी जिलों में कारगिल विजय दिवस की पूर्व संध्या पर मशाल जुलूस निकाल कर उनके चाहे उनके शहीद हुए सैनिकों के घर से हम लोग निकालने का काम किया, जो घायल हुए उनके घर से निकालने का काम किया. और ऐसे स्थल जहाँ चौराहे पर जो सैनिक हैं उनकी प्रतिमा जहाँ स्थापित है और जो शहीद चौक हैं, जो विभिन्न चौक हैं, वहाँ तक
वहाँ से हमने निकाल कर और एक जगह हम लोग वेट करके वहाँ पर समापन करने का काम किया और दीप प्रज्वलित जो किया गया हम लोगों ने मशाल जुलूस के माध्यम से, वो मशाल जुलूस लगातार 24 घंटे तक चलेगा वो, और सैनिकों की याद दिलाएगा। और कल देश के सभी जिलों में बहुत बड़ा कार्यक्रम आयोजित किया जा रहा है जिसमें जो कारगिल विजय दिवस किस तरीके से हम लोगों ने विभिन्न परिस्थितियों में वहाँ पर जीत दर्ज कर अपने सीमा की रक्षा करने का जो